ફ્રુન્લીજ આઇસોથર્મ જે છે x upon m is equal to k into p raised to 1 upon n જે છે ફ્રુન્લીજ આઇસોથર્મ, એમાં બંને બાજુ આપણે લઈશું એને log, એટલે અહીંયા પણ log લઈશું અને અહીંયા પણ log લઈશું. ઓકે, એટલે બંને બાજુ log લઈશું એટલે થશે log x upon m is equal to k into p હોય, એટલે k into p હોય તો બંને બાજુ log કરો એટલે મલ્ટિપ્લિકેશન નું પ્લસ થઈ જાય, log k અને 1 upon n આગળ આવી જાય એટલે 1 upon n log p થઈ જશે. ઓકે, તો આ રિલેશન તમને ફ્રુન્લીજ આઇસોથર્મનું મળશે. હવે log x upon m is equal to log k plus 1 upon n log p થયું. The validity of Freundlich isotherm can be verified by the plotting of log x upon m. હવે આપણે ગ્રાફ પ્લોટ કરીએ છીએ. કોનો ગ્રાફ પ્લોટ કરીએ છીએ? log x upon m versus log p નો. એટલે log x upon m જે છે એને તમે આ સાઈડ લઈ લો અને જે log p છે એને આ સાઈડ લઈ લો. આ સાઈડ log x upon m છે અને આ સાઈડ log p છે. તો આ બંને વચ્ચેનો જે ગ્રાફ છે એ તમે ડ્રો કરશો તો કંઈક આ ટાઈપનો આવશે. વચ્ચે ઇન્ટરસેપ્ટ જે છે, જે જગ્યા રહી જાય છે એને log k દ્વારા આપણે ડિનોટ કરીશું. આ જે જગ્યા લઈ જાય છે એને log k વાળા આપણે કરીશું. ફર્સ્ટ ઓર્ડર અને ઝીરો ઓર્ડરમાં આવી ચૂક્યું છે ઓલરેડી. તમારે સ્લોપ ફાઇન્ડ કરવો હોય તો સ્લોપ આ ગ્રાફનો શું આવશે? 1 upon n આવશે. ઓલરેડી આપણે ફોર્થ ચેપ્ટરમાં ઝીરો ઓર્ડર ને ફર્સ્ટ ઓર્ડરમાં સ્લોપ ફાઇન્ડ કરવાનું શીખી ગયા છે. જે આગળનું ટર્મ હોય y is equal to mx plus c હોય, યાદ છે ને? y is equal to mx plus c હોય તો આ શું હોય? m હોય ને m ને શું કહેવામાં આવે? સ્લોપ કહેવામાં આવે. ઓકે, તો આ ઇક્વેશન સાથે આ બધી વેલ્યુઝ આપણને મળશે. હવે Freundlich isotherm explain the behavior of adsorption in an approximate manner. The factor 1 upon n can have the value between the factor 1 upon n can have the value between 0 and 1. એટલે જે Freundlich આઇસોથર્મનો જે એપ્રોક્સિમેટર માટેનો જે સ્લોપ છે એ સ્લોપ that is nothing but the one factor 1 upon can have values between 0 and 1. એટલે જેનો મતલબ થશે એની વેલ્યુ 0.1 થી લઈને 0.9 સુધી વેરી કરતી હોઈ શકે. So it holds good over a limited range of pressure. તો એ ટાઈમે પ્રેશર લિમિટેડ અને ગુડ પ્રમાણમાં હશે. જ્યારે 1 upon x 1 upon n is equal to 0 હશે, જ્યારે 1 upon n is equal to 0 હશે અને x upon m કોન્સ્ટન્ટ હશે ત્યારે એબ્સોર્પ્શન ઇઝ ઇન્ડિપેન્ડન્ટ ઓફ પ્રેશર. હવે આ સમજો, ખૂબ સમજવા જેવું છે. જ્યારે 1 upon n 0 હોય, જો આ ટર્મ તમે 0 મૂકી દો, આ ટર્મ તમે 0 મૂકી દો તો 0 into log p કરશો તો પ્રેશર ભલે ગમે એટલું હશે પણ 1 upon n જ 0 હશે તો 0 into કોઈ પણ ટર્મ હશે તો એ 0 થઈ જશે. એટલે એ 0 થઈ જાય તો પ્રેશર 0 થઈ જશે. એટલે બીજું ફેક્ટર એ છે કે જ્યારે 1 upon n 0 હશે ત્યારે x upon m કોન્સ્ટન્ટ એન્ડ એબ્સોર્પ્શન ઇઝ ઇન્ડિપેન્ડન્ટ ઓફ પ્રેશર. પ્રેશર એમાંથી જતું રહેશે. અને જ્યારે 1 upon n 1 હશે ત્યારે x upon m k થશે. કેમ એવું થશે હવે એ પણ સમજાવું કે જ્યારે 1 upon n જે છે 1 upon n જે છે એ 1 હશે, આની વેલ્યુ જ્યારે 1 હશે, જ્યારે એની વેલ્યુ 1 હશે ત્યારે log x upon m is equal to જે હશે log કેન્સલ થઈ જશે અને k આવશે. એટલે x upon m જે હશે પ્રેશરના પ્રોપોર્શનાલિટીમાં આવી જશે. સો એબ્સોર્પ્શન વેરીઝ ડાયરેક્ટલી વિથ પ્રેશર. ત્રણ કન્ડિશન છે આની અંદર. ફરીથી સમજાવું છું, ફરીથી ધ્યાન રાખજો. log x upon m વાળી જે કન્ડિશન છે એમાં ત્રણ કન્ડિશન ચાલે છે કે ભાઈ 1 upon n ની વેલ્યુ 1 થી ઓછી એટલે 0.1 થી લઈને 0.9 સુધી હોય તો લિમિટેડ રેન્જ ઓફ પ્રેશર હોય, ના પ્રેશર વધારે હોય ના પ્રેશર ઓછું હોય. બીજી કન્ડિશન છે જ્યારે 1 upon જે n છે એ 0 થઈ જાય, એટલે જો 0 થઈ જાય તો પ્રેશર બી 0 થઈ જાય. બરાબર? તો જો એ 0 થઈ જાય તો આખી જે એબ્સોર્પ્શન છે ઇન્ડિપેન્ડન્ટ ઓફ પ્રેશર થઈ જાય. અને જો 1 upon n is equal to 1 થઈ જાય તો એબ્સોર્પ્શન પ્રેશરના ડાયરેક્ટલી પ્રોપોર્શનલમાં આવી જાય. So both the condition are supported experimental results.
The experimental isotherms always seem to approach saturation at the high pressure. This cannot be explained by the Freundlich isotherm, thus it fails at high pressure. અહીંયા કહેવાનો મતલબ એનો એ છે કે ફ્રુન્લીચ આઇસોથર્મની જે આ છે એ મોટા મોટી લિમિટેશન છે કે ભાઈ એના જે છે આ બધા રિઝલ્ટ એક તો એક્સપેરિમેન્ટ રિઝલ્ટ પ્રમાણે ચાલે છે અને આ ફ્રુન્લીચ આઇસોથર્મ જે છે એ હાઈ પ્રેશર ઉપર એની વેલ્યુ જનરેટ કરી શકતો નથી. લો પ્રેશર સુધી એની વાર્તાઓ બરોબર ચાલે છે, હાઈ પ્રેશર ઉપર એ પ્રેફરેબલ નથી. So this is the biggest limitation of Freundlich isotherm. સમજાય છે? કઈ ડાઉટ હોય તો બોલો ચાલો છોકરાઓ. સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ચેપ્ટર નો. હા, મને આ વખતે એવું લાગે છે આ પૂછાશે જ ક્વેશ્ચન. હિત કે સર કેટલા પૂછશો સર એકવાર આ ગ્રાફ એક્સપ્લેન કરી દેજો ને સર, મને ગ્રાફ નહીં સમજમાં આવે. કોણ છે ગ્રાફ વાળું? સર હું. યસ. હા બેટા, જો ગ્રાફમાં શું હોય, ગ્રાફ તને પેલું ઇક્વેશન યાદ કરાઈશ એટલે આવડી જશે. જો y is equal to, સર ઈ વાળો નહીં ઓલો પ્રેશર ને એક્સએમ વાળો છે ને ઉપર વાળો ગ્રાફ. પેલો આ નીચે વાળો કે ઉપર વાળો? ઉપર વાળો સર, નીચે વાળો તો આવડી ગયો. ઉપર વાળો તો ભાઈ મેં નથી બનાવ્યો, ફ્રુન્ડલીચે નહીં બનાવ્યો, આ તો એક્સપેરિમેન્ટ રિઝલ્ટ પરથી બન્યો છે. નીચે વાળો તો આવડી ગયો. એ લોકો શું કરે, પ્રેશર અને x upon m નું પ્રપોઝર ના વેલ્યુઝ લેતા રહે. તમે નથી પેલા એક્સપેરિમેન્ટ કરતા ત્યારે વેલ્યુઝ લઈને પછી પ્લોટ કરતા? હા, એના પરથી બનાવ્યો છે. ઓકે સર. એટલે એ તો હવે ફ્રુન્ડલીચ ને તારે કોલ કરવો પડે કે ભાઈ શું કેમ આવું શું કર્યું તો. બાકી નીચે વાળો આપણો મતલબ મેથેમેટિકલ એક્સપ્રેશન કહી શકાય. હા, એ તો સર ખબર પડી ગઈ. હા ને, બાકી આમ ઓવરઓલ આ ઉપર વાળો તો એને એક્સપેરિમેન્ટ પરથી બધા સેટિંગ માર્યા હતા. બરાબર? હા સર. મને પૂછાય એવું લાગે છે ક્વેશ્ચન, ધ્યાન રાખજો. ગયા વર્ષે પૂછાયો નથી એટલે હું કહું છું. ગયા વર્ષે આ પૂછાયો તો ક્વેશ્ચન, ફિઝિયોપ્શન અને કેમિયોપ્શન નો ડિફરન્સ. ને ગઈ વખતે મેં છોકરાઓને આવું કીધું હતું કે ફ્રુન્ડલીચ પૂછાશે, ના પૂછાયો. એટલે આ વખતે હવે પાછો કહું છું કે આ વખતે પૂછાશે, એટલે ધ્યાન રાખજો. હા, ચાલો. એબ્ઝોર્પ્શન ફ્રોમ સોલ્યુશન ફેઝ, જેમ કે સોલિડ કેન એબ્ઝોર્બ. હા, હે શું બોલે બેટા? સર આ n ની વેલ્યુ ક્યાંથી આવે? n કોન્સ્ટન્ટ છે તે આપેલો છે, મતલબ એ પણ એક્સપેરિમેન્ટલ લાવ્યો છે? ના, એ એઝ્યુમ કરે છે લોકો કે જો n ની વેલ્યુ આટલી રહે તો શું થાય. સમજો તું? n ની, હા, એને એક્સપેરિમેન્ટ ની વેલ્યુ ના કહી શકાય, એ એઝમ્પશન કહી શકાય. એને વિચાર્યું કે n ની વેલ્યુ 0 થી 1 ની વચ્ચે લઉં તો આવું કંઈક થાય છે. n ની વેલ્યુ 0 લઉં છું તો પ્રેશર જ નીકળી જશે, કારણ કે પ્રેશર મલ્ટિપ્લિકેશનમાં છે, અને 1 થી આમ જાવ તો આમ દેશે. પછી બહુ વધારે પ્રેશર લઈ જશો તો આ ગ્રાફ કામ નથી કરતો. એટલે ધીઝ આર ધી એઝમ્પશન. હા, ઓકે. એપ્લિકેશન ઓફ એબ્ઝોર્પ્શન તો નથી, હે ને? નીકળી ગયું છે? છે સર, એની ઉપરનું પણ છે ફ્રોમ સોલ્યુશન ફેઝ. એ તો કેટાલિસ્ટ નીકળી ગયું, એ કેટાલિસ્ટ નીકળી છે, આ છે એમ ને? સારું, ચાલો. 5.1.5 so solid can absorb solutes from the solution also. So when a solution of acetic acid, જે વિડિયો ચાલુ રાખો, અમુક જણા બંધ કરીને બેસે પછી ઊંઘી જાય, ખબર જ ના પડે મને શું ચાલે છે. ચાલુ રાખો ને આપણામાં, તો જ ખબર પડે કે પાર્ટી જાગે છે કે ઊંઘે છે. હા, સારું, ચલો. ઓકે, સો ક્યાં હતા આપણે પાછા? યસ, absorption from solution phase. Solid can absorb solutes from the solution also. When a solution of acetic acid in water is taken with the charcoal, a part of acid is absorbed by the charcoal and concentration of acid decreases in a solution. So similarly, litmus solution when taken with a charcoal becomes colorless. The precipitate of MgOH twice attain a blue color when precipitated in the presence of magnesium reagent. So the color is due adsorption of magnesium. એટલે આમાં થાય શું ખબર કે જ્યારે ચારકોલ પાસે આ લઈ જાવ એટલે જે કલર રિએજન્ટ હોય ત્યાં એબ્સોર્બ થઈ જાય. ચારકોલ નું કામ જનરલી શું છે
જે પણ ઇમ્પ્યોરિટીઝ ટાઈપનું જે હોય બધાને એબ્સોર્બ કરી લેવાનું. એટલે અહીંયા જો કલરિંગ સોલ્યુશન હોય તો કલર એબ્સોર્બ કરી લે, એટલે બીજું સોલ્યુશન કલરલેસ થઈ જાય. So following observation has been made in the case of absorption for the solution phase. The extent of absorption decrease with increasing temperature. જો ટેમ્પરેચર વધારતા જાવ તો એબ્સોર્પ્શન ડિક્રીઝ થશે. The extent of જો એ આને પણ એને આઈડિયા આવી ગયો હતો. હા, ફ્રુન્ડલીજ ભાઈને પણ આનો આઈડિયા આવી ગયો હતો. કઈ રીતે જો આ રહ્યો એક્સપેરિમેન્ટ પરથી, જેમ જેમ ટેમ્પરેચર ઓછું થતું તેમ એમ જોજો x/m નો ગ્રાફ ઉપર જાય છે. અહીંયા મારી સ્ક્રીન પર બી જોતા રહેજો, ખાલી તમારા ચોપડીમાં તો કશું નહીં હોય. હા, એને અહીંયાથી પણ આઈડિયા આવી ગયો હતો કે જો ટેમ્પરેચર ડાઉન કરતા જાવ તો જો એબ્સોર્પ્શન થોડું થોડું વધતું જાય છે. x/m નો જે રેશિયો છે, સો તે x/m જે રેશિયો છે તે x. પ્રેમ આવેલો એને લો ને અંદર. શું કે છે? પ્રેમ નો ફોન આવે કે હું આવું સર ને કે અંદર લે મને. આવ એટલે તો કે અહીંયા કોઈનો દરવાજો થોડી છે, દેખાય તો લઉં. આવા તો દે ને વેઇટિંગમાં. અને મેં ઓલરેડી વિડીયો ડાઉનલોડમાં મૂક્યો છે, લાવી જશે, વાંધો નહીં બધાને. ચલો, ક્યાં હતા આપણે? So the extent of absorption decrease with the increasing temperature. The extent of absorption increase with increasing the surface area of absorption. એટલે પહેલું absorption decrease થશે ટેમ્પરેચર વધશે તો, પછી absorption increase થશે જો surface area વધે તો. કાલે જ જોયું આપણે. The extent of absorption depend on the concentration of solute in the solution. એટલે એબ્સોર્પ્શન કરવાનું છે, એટલે એબ્સોર્બ જે વસ્તુ થવાની છે એ સોલ્યુટ ઉપર વધારે ડિપેન્ડ કરશે. જેમ કે સિલિકા જેલ છે, તો સિલિકા જેલ લઈએ તો એબ્સોર્પ્શન કઈ અલગ થશે, પછી બીજું કોઈ મટીરિયલ લેશો તો એબ્સોર્પ્શન અલગ થશે. એટલે મટીરિયલ પર એબ્સોર્પ્શનનો ખૂબ યુ કેન સે ડિપેન્ડન્સી રહેશે. The extent of absorption depends on the concentration of solute of solution. The extent of absorption depend on the natures of absorbent and the absorbate. કોને એબ્સોર્બ કરવાનું છે એ પણ ડિપેન્ડ કરશે. વોટરને કરવાનું છે, ઓઇલને કરવાનું છે, એસિડને કરવાનું છે, ગેસને કરવાનું છે, લિક્વિડને કરવાનું છે, કોને કરવાનું છે તેના પર પણ ડિપેન્ડ રહેશે. ઓકે, સો ધ ફ્રુન્ડલીજનો જે ગ્રાફ છે એના ઉપરથી આપણે કહી શકીએ x/m k * c⁻1/n. બંને બાજુ log લો એટલે આ ઇક્વેશન આવશે. પ્લોટિંગ આના બધું કરી લીધું છે. So this can be tested experimentally by taking the solution of different concentration of acetic acid. Equal volumes of solution are added to equal amounts of charcoal in a different flask. So the final concentration is determined each flask after the absorption. આની બહુ લાસ્ટની કઈ બહુ જરૂર નથી કે બધા જે એક્સપેરિમેન્ટ કરે ને આ થયું તે થયું, એની બહુ જરૂર નથી. ખાલી આટલું યાદ હોવું જોઈએ તમારે કયા ફેઝ ઉપર ડિપેન્ડન્ટ કરે છે. Absorption from the solution phase. Okay. હવે application. The production of high vacuum. The remaining traces of air can be absorbed by the charcoal from a vessel evacuated by the vacuum pump to give a very high vacuum. એટલે હાઈ વેક્યુમ જ્યાં જનરેટ કરવાનો હોય ત્યાં જરૂર થશે. ગેસ માસ્ક. ગેસ માસ્ક હવે તમને જનરલી હું કહું, તમે કોરોના છે તો તમે કેવા માસ્ક લઈ લઈને ફરો છો ને, તે માસ્કનું કામ શું છે ખબર? પાછું એક નવું રહસ્ય ખોલવા જઈ રહ્યો છું. માસ્ક જે કામ કરે ને એ એબ્સોર્પ્શનનું કામ કરે. શેનું કામ કરે? માસ્કનું કામ શું ખુશીબેન? એબ્સોર્પ્શન. કઈ રીતે મને સમજાવજો. જે કોરોનાના જે ઇમ્પ્યોરિટીઝ હોય એ માસ્કના સરફેસ ઉપર આવી જાય એટલે. હા, કોરોના વાયરસ કે ને બેન ઇમ્પ્યુરિટી ના કે કોરોનાની. કોરોના તો વાયરસ. હા, ઇમ્પ્યુરિટી હતું તો સારું હતું, તું કેન્સલ કરી દે તેને. આ તો વાયરસ. હા, એટલે ગેસ માસ્ક અથવા જ્યાં પણ મોટી મોટી કંપનીઝમાં માસ્ક બનાવતા હોય, જેમ કે અત્યારે વેક્સિનેશનનું સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો વેક્સિનેશનમાં પણ આ લોકો જે બધા એક્સપેરિમેન્ટ કરે એની અંદર આ લોકો કન્ટિન્યુઅસ જે આખી સરફેસ બનાવી રાખતા હોય એ પણ એબ્સોર્પ્શનનું કામ કરશે. કંટ્રોલ ઓફ હ્યુમિડિટી. સિલિકા એન્ડ એલ્યુમિના જેલ્સ આર યુઝ ટુ, હવે બધું ખબર છે. રિમૂવલ ઓફ કલરિંગ મેટર ફ્રોમ ધ સોલ્યુશન, એ પણ મેં તમને હમણાં સમજાવ્યું, કલરલેસ બનાવી દે. heterogeneous catalyst. Adsorption of reactant on solid surface of catalyst increase the rate of reaction. એટલે રિએક્ટન્ટ જે છે એ સોલિડ સરફેસ થી એની રેટ ઓફ રિએક્શન વધશે. સો there are many gaseous reaction of industrial importance involving solid catalyst. મેન્યુફેક્ચર ઓફ એમોનિયા, કાલે જ મેં વાત કરી. એફી નું કામ શું? નાઇટ્રોજન અને હાઇડ્રોજન ને નજીક લાવવાનું.
આ ક્વેશ્ચન તમારો નીકળી ગયો H2SO4 કોન્ટેક્ટ પ્રોસેસ, પણ મેં એની કેમિકલ પ્રોપર્ટી કરાવી હતી, યાદ હોય તો તમને. તો એની અંદર પણ આ મેટલ કેટાલિસ્ટ યુઝ થશે. સેપરેશન ઓફ ઇનર્ટ ગેસ, એટલે બે ગેસને અલગ કરવા હોય, જેમ કે ચારકોલ મટીરિયલ આપણે ચીમની પાસે લગાવી દઈએ તો SO2 ને બધા ગેસ બહાર નીકળતા ઓછા થઈ જશે. ઇન અ ક્યોરિંગ ઓફ ડિસીઝ, અ મેમ્બર ઓફ ડ્રગ્સ ટુ બી કિલ જમ્પ્સ બાય ગેટિંગ એડઝોર્બ ઓન ધેટ. એટલે જે લેપ્રોસ્કોપી ને બધી અમુક વસ્તુઓ કરવામાં આવે છે એની અંદર પણ આ એડઝોર્બન્ટ મટીરિયલ જ હોય, કે જ્યાં સરફેસ પર આવીને બેક્ટેરિયા ત્યાં સ્ટક થઈ જાય અને પછી એના ઉપર લેબોરેટરી ટ્રાય કરીને ખબર પડે કે કયા ટાઈપનું ઇન્ફેક્શન છે. ફોર્સ ફ્લોટેશન પ્રોસેસ, આ ઓલરેડી મેં તમને કરાવી છે. જો મિક્સ કરવા વાળું યાદ છે ને, 4th ચેપ્ટરમાં ને 5th ચેપ્ટરમાં હતી. 5th તો ચાલે છે, 6th માં હતી. એડઝોર્પ્શન ઇન્ડિકેટર્સ, surface of certain precipitates such as a silver halides have a property to absorbing some dyes like eosine, fluorescein, so the therapy producing characteristic of color at the end point. એટલે જે કલરિંગ ઇન્ડિકેટર્સ હોય, એકબીજામાં કલર મિક્સ કરીને બનાવવાના હોય, એકબીજાનો રંગ એકબીજા ઉપર ચડાવે, એ એડઝોર્પ્શન ઇન્ડિકેટર્સ પણ આ જ પ્રોસેસથી બનાવાય. ક્રોમેટોગ્રાફિક એનાલિસિસ, એટલે આ તો હવે જમાનો જતો રહ્યો, બાકી પહેલાના જમાનામાં, તમારા જમાનો તો એ આવ્યો જ નથી, અમારા જમાનામાં કેમેરાનો રોલ આવતો હતો. કેમેરાનો રોલ આવે પછી એ રોલમાં નક્કી જ હોય કે 32 ફોટા પડે. 32 ફોટા પડે પછી એ રોલને દોડાવવા જવાનો. એ દોડાવવા જવાનો એટલે શું, એના ઉપર જે ફોટો આવ્યો હોય, જેમ કે હેતનો આપણે ફોટો પાડ્યો હોય, તો એ હેતનો ફોટો નાની એવી ફિલ્મ હોય, એ ફિલ્મ ઉપર આવતો હોય, પછી એ ફિલ્મ ઉપરથી એનો ફોટો દેખાય. ફિલ્મ ઉપર તો નાનો ફોટો હોય, પણ પછી મેઇન ફોટો આવે એ મોટો દેખાય, ને મારા જેવા મોટા હોય તો વધારે મોટો દેખાય. બરાબર, એટલે જે એક નાની ફિલ્મ ઉપરથી તમારે જો બતાવું તમને, શું કરું ગૂગલમાં સર્ચ બી શું કરું આના, ઓલ્ડ કેમેરા રોલ. મને તો બહુ શોખ હતો. હા વાહ દાદા, હવે આટલા નાના આ જે હોય ને, આના ઉપર હિતનો ફોટો હોય, પછી હિતના ફોટાને પછી ધીમે ધીમે એને ફિલ્મ ઉપર લાવે, અને ફિલ્મ એટલે શું, જે તમે નાના આપણે નથી પેલી ફોટાની પ્રિન્ટ લેતા, એ ફોટાની પ્રિન્ટ ઉપર આ ઇમેજને ત્યાં ઉપસાવે, એટલે એને કહેવામાં આવતી હતી ક્રોમેટોગ્રાફિક. બરાબર, એમાં પણ એબ્સોર્પ્શનનો રોલ મોટો હતો. ચલો હવે કોઈને કઈ ડાઉટ હોય કહી દો. ચલો છોકરાઓ, કોઈને કઈ ડાઉટ જ નથી, બહુ સારું ભણાવશે. ચાલો, સારું કહેવાય. કેટાલિસ્ટ તો બહુ. સર હા બોલો. ડાઉટ છે. ઓ વેરી નાઇસ. એબ્ઝોર્પ્શન ઇન્ડિકેટર્સ માં કઈ જગ્યાએ? 9th પોઈન્ટ. હા બોલો, શું એમાં કલર એકબીજા ઉપર ચડે નથી? કલર ચડતો લાલ ઉપર લીલો ચડાય, લીલો ઉપર મિક્સ કરો ત્યારે એકબીજાની સરફેસ ઉપર જ હોય કલર. સમજો, સરફેસ ઉપર મિક્સ ના થઈ જાય. દિવાલ ઉપર કલર મિક્સ થઈ જાય છે, દિવાલની અંદર. હા, દિવાલ ઉપર કલર ચડે. ચાલો બોલો હવે. કેટાલિસ્ટ બહુ મસ્ત હતું. હા, યુ આર સો લકી કે નીકળી ગયું. ચલ હવે કયું છે? તાળું ચાવી. કેટાલિસ્ટ આ તો ખાલી ઇન્ફોર્મેશન આપું. જો આ ચાવી ને આ તાળું, ચાવી અને તાળું એટલે લોક એન્ડ કી. લોક અને કી ની અંદર જો પ્રોપર સેટ થાય તો પ્રોડક્ટ બને. એના ઉપરથી કેટાલિસ્ટ સમજાવતા હતા. એટલું ટફ નતું, પણ ચલો કઈ નહીં. કોલોઇડ્સ, કોલોઇડ્સ મેં ભણાયા તમને? આવ્યું નથી કોલોઇડ્સ કોઈ દિવસ? ચાલો તારે કોલોઇડ્સ ભણાવું તમને આજે. Okay, so we have learnt in unit 2 that solutions are homogeneous system. We also know that sand in water when stirred gives a suspension which slows settle down the time. So between two extremes, the suspension and solution
we become a large group of system called as a colloidal solution. ચલો હું તમને બતાવું colloidal solution શું હોય. ઓકે, એક જ મિનિટ. હા, તમને કોલોઇડ નો એક સારો વિડિયો બતાવું. કોલોઇડ. ચલો, કોલોઇડલ સોલ્યુશન જોતા પહેલા એક આપણે સ્મોલ વસ્તુ જોઈ લઈએ. વન ટાઈપ ઓફ, તમે જાણો છો કે જ્યારે સોલ્વન્ટ અને સોલ્યુટ બંને એકબીજાની અંદર મિક્સ થઈ જાય, જ્યારે સોલ્વન્ટ અને સોલ્યુટ એકબીજાની અંદર મિક્સ થઈ જાય તો બની જાય સોલ્યુશન. એટલે જ્યારે સોલ્વન્ટ અને સોલ્યુટ એકબીજામાં મિક્સ થાય તો બને સોલ્યુશન. ઓકે, ધેટ યુ ગાઈસ નો વેરી વેલ. જ્યારે સોલ્વન્ટ અને સોલ્યુટ મિક્સ થઈ જાય તો સોલ્યુશન બને. હવે સમજો, હવે સોલ્વન્ટ અને સોલ્યુટ જે છે, જેમ કે હું લેવા જે આનું એક્ઝામ્પલ આપ્યું છે વોટર અને સોલ્ટ, તો વોટર અને સોલ્ટ એકબીજામાં મિક્સ થશે તો સોલ્યુશન બની જશે. જો ચલો વિડિયો જોઈ લે તમને આઈડિયા આવશે. Is the solvent. On dissolving, you will observe that a clear solution is formed and there are no salt particles to be seen. The salt solution thus formed is a homogeneous mixture. What is a suspension? A suspension is a mixture of water and a non-dissolved material. The mixture separates on standing. Take some water in a glass and add a tablespoon of vegetable oil. You will notice that no matter how much you try, the oil does not dissolve. On standing, you will see that oil separates and settles at the bottom. Such characteristics are that of a suspension. હવે આ સમજો કેવા જે માંગુ છું એ વેજીટેબલ ઓઇલ છે, તો વેજીટેબલ ઓઇલને જ્યારે હું મિક્સ કરીશ શેની અંદર, વોટરની અંદર, તો વેજીટેબલ ઓઇલ કોઈ દિવસ મિક્સ નથી થવાનું. શેની અંદર? વોટર ઉપર. કૃષ્ણાબેન જાગતા રહેજો.
કહેવાનો મતલબ એ છે કે વેજીટેબલ ઓઇલ જે છે એ અલગ સરફેસ બનાવી દેશે કોની સાથે વોટર ઉપર વેજીટેબલ ઓઇલ અલગ અને વોટર અલગ તો એને કહેવાય સસ્પેન્શન સોલ્યુશન એટલે એકબીજાની અંદર મિક્સ થાય અને સસ્પેન્શન એટલે એકબીજાની સરફેસ જે છે એકબીજાને અલગ કરી દે એને સસ્પેન્શન કહેવાય સમજાય છે ડન અને હવે કોલોઇડલ પર જઈએ છે જોજો What is a colloid? A colloid is a solution in which the substance remains dispersed and doesn't settle at the bottom. It consists of two components, dispersion medium and dispersion phase. Here is a list of different types of colloids that are formed due to different types of dispersion phase and medium. Activity. Take a spoonful of flour and mix with water and allow it to stand. Now, drain the water. You will notice that after draining, there are still few particles suspended in the solution which refuse to settle. Such a solution is termed as colloid. Summary. ઓકે તો આજે આપણે જે કરવાનું છે કોલોઇડ્સ ચાલુ કરતા પહેલા હું બીજો એક સારો વિડિયો છે ત્રણનો ડિફરન્સ સોલ્યુશન સોલ અને કોલોઇડ્સ એટલે એ પહેલા ત્રણનો ડિફરન્સ તૈયાર કરવાનો છે સોલ્યુશન કોલોઇડ્સ અને સસ્પેન્શન હમણાં આપણે કર્યું ને તો એ ત્રણનો ડિફરન્સ ખાસ પહેલા ખબર હોવી જોઈએ કે કોલોઇડ્સ ને કોઈ વખત સોલ પણ કહે છે ધ્યાન રાખજો SOL સોલ હા એટલે સોલ્યુશન સોલ અને સસ્પેન્શન આ ત્રણનો ડિફરન્સ હું એક બીજો નાનો વિડિયો છે એક મસ્ત વિડિયો છે એમાં મસ્ત સમજાયું છે એ પણ મૂકું છું એટલે એ જોઈ લેજો જે લેક્ચરના અડધેથી આવ્યા છે અથવા મોડા ઉઠ્યા છે બેચ 1 વાળા અથવા જે પણ હોય એના માટે આ મેં લેક્ચર રેકોર્ડ કર્યો છે એ પણ હું ગ્રુપમાં મૂકું છું સો યુ કેન સી ધેટ વિડીયો તમે એમાંથી તમારું કોઈ પણ પાછું કરવું હોય કરી શકશો કાલથી હું કોલોઇડ્સ ચાલુ કરીશ હવે મને 2 દિવસ લાગશે આ ચેપ્ટર પતતા કારણ કે હવે મારે ભણાવવાનું છે એ પ્રમાણે મેં જોયું કે કોલોઇડ્સ ભણાવવાનું છે હવે હું એકવાર તો બી રેફર પાછું કરી લઉં છું હા તો મારે હવે કોલોઇડ્સ ભણવું છે એટલે કોલોઇડ્સ વાળું જે છે હવે મને એક જ દિવસ લાગશે ભણાવતા ઓકે એટલે કોલોઇડ્સ જેવું પતી જશે પછી લાસ્ટ ટોપિક રહેશે કયો છે મિનિટ યસ પછી જે છે પહેલા 5.3 કરવાનું છે અને પછી આવે છે 5.4 એમાં તો બધું હું તમને સમજાવી દઈશ કઈ એવું છે નહીં કે જે ના સમજવું મતલબ એ લોકોએ ભલે કાઢી નાખ્યું હું મોસ્ટલી બધું તમને સમજાવી દઈશ બરાબર એકવાર ચાલુ કર્યું પછી બધું જ સમજી લેવાનું કે પ્યોરિફાઈ કેવી રીતના થાય છે એ લોકો અમુક ટોપિક કાઢી નાખ્યા છે હું બધું કરાવી દઈશ ઓકે એટલે એ લોકોએ ભલે થોડું કાઢી નાખ્યું હોય હું બધું તમને કરાવી દઈશ પણ આ કેમ આવું કર્યું છે 5.3 કીધું છે ઓકે 5.3 અને 5.4 એટલે હવે આપણે બધું કરી નાખીશું 5.3 અને 5.4 બરાબર 2 દિવસ લાગશે મને પતાવતા ભલે એ લોકોએ થોડું કાઢી નાખ્યું હોય પણ હું તમને બધું કરાવી દઈશ 5.3 અને 5.4 નું કે ભાઈ શું થાય છે આમાં ને કોલોઇડની શું કામ છે ને કેવી રીતના બધું થાય છે બધું સમજાવી દઈશ A to Z બીકોઝ CBSE માં બધું છે એટલે હું બધું ભણાવી દઈશ 5.3 અને 5.4 આખું કરાવી દઈશ તમને ઓકે સો તમે તમારી હવે પ્રિપેરેશન ચાલુ કરી દેજો ગુરુવારે આપણે ગુરુવારે સાંજે મળીશું એક્ઝામ માટે આ ચેપ્ટરની ઓકે કોઈને કઈ પૂછવું હોય તો બોલો ચાલો ડોલ્ફિને આવવાનું છે તો ક્યાં આવવાનું ઘરે મારા કોરોના લઈને આવું મારા ઘરે આવીને ડોલ્ફિને મળીશું ગુરુવારે હા પછી આની પછી આ ફર્સ્ટ પાર્ટમાં મારું એક જ ચેપ્ટર બાકી રહેશે કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ 9th બરાબર અને પછી મારા 2 ચેપ્ટર બાકી રહેશે ઓર્ગેનિકમાં
એમ તો 3 બાકી રહેશે પણ બધા બાયોમોલેક્યુલ્સ ને બધું રમકડા જેવું છે એટલે 2 રાખો બરાબર છે. બરાબર, એટલે પતવા આવ્યું હા બધું. હવે ધ્યાન રાખજો છોકરાઓ. હવે કહાની ઉત્તરાયણ પહેલા પતી જશે મારી તો. તમારી ક્યારે પતે છે જોતા રહેજો. મેં છેલ્લા 1-2 દિવસથી એમસીક્યુ નથી મૂકતો. એનું રીઝન એ છે કે હું કાલે જેમ કે કાલ સુધીમાં જો ચેપ્ટર પતી જશે તો એક સાથે એના એમસીક્યુ મોકલી દઈશ આ ચેપ્ટરના, અને પછી આપણે એક સાથે સોલ્વ કરી દઈશું. મને 20-20 વાળું ઓછું ફાવે છે એટલે કાલે જ મેં ઈશિત સર જોડે ચર્ચા કરી. દરરોજના 20 નાખો ને જુઓ, મને એમાં નહીં મજા આવતી. ચેપ્ટર વાઇઝ હું એમસીક્યુ નાખતો રહીશ. એટલે આ જેવું ચેપ્ટર પતશે એટલે બધા એમસીક્યુ આના નાખી દઈશ. બરાબર, પછી એક સાથે બેસી. સર હા બોલો, કોણ છે? સર હું. હા બોલો. સર તમે કીધું તું 20-20 નાખશો. સર આ સર તો કેટલા બધા નાક કરે, કોઈ વાત બી નહીં. મારી વાત મારી જોડે કરવાની, એમની જોડે કરવાની. મારી જોડે કરવાની નહીં માનતા સર. એ તમારે જોવાનું. આપકા ક્વેશ્ચન આપ સુલઝાઓ, ઠીક है? ચાલો આવજો. હું આનું રેકોર્ડિંગ મોકલી દઉં છું ગ્રુપમાં.